वस्तूनां नमो रहन्ताणं नमो सिद्धाणं नमो वैर्याणं नमो वच्छायाणं नमो लोये सव्यसाहूनं मंगलमय मंगलकरं वीतराग विज्ञान नमो ते जेति तया रहन्तादि महान् हरि मंगल करुछ महाग्रंथ करण शुभ काज जेथि बड़े समाज सर्व पामे निज पद राज। आचार्य कल्प पंडित प्रवर श्री टोडरमल जी द्वारा रचित मोक्ष मार्ग प्रकाशक ग्रंथ में पेज नंबर से 15 वक्तानु स्वरूप छेल्ला स्वाध्याय में आपने जो केवा शास्त्र वाँचवा योग्य से केवा शास्त्र सांभवा योग्य से आज से वक्तानु स्वरूप शू कहे अँज प्रथम तो जैन श्रद्धान में दृढ़ होय कारण जो पोते अश्रद्धाड़ू होय तो अन्य ने श्रद्धाड़ू केवी रीते करे समझाई से कि नहीं पोत्याने ज श्रद्धाना ठेकाणा न होय डगमग श्रद्धा होय तो जे बीजा श्रोता वर्ग जी से एने श्रद्धाड़ू केवी रीते करे जेम पूज्य गुरुदेव श्री एमने कहू ने आजे मानो काले मानो चाहे अनंत काल बाद मानो आ वात मान्या विना छूटको नथी। वक्ता श्रद्धाळुनी वात चली रही से ने आजे मानो काले मानो तो ये सुरवीरता बतावी से त्या दृढ़ श्रद्धा ने सूचित करे कि आजे मानो काले मानो चाहे अनंत काल बाद मानो आ वात ने मान्या विना बीजो कोई छूटवानो रस्तो नथी। अने साथे ये पण कह्युं के आ सिवाय बीजा बधा मार्ग से ए रखड़वाना मार्ग से छूटवानो मार्ग आ एक से गमे ते काल होय के गमे ते क्षेत्र होय एना माटे गुरुदेवश्री दृष्टांत पण आपता हता हमेशा के शीरो बनावानी जे विधि भरत क्षेत्र में पण जे रीते शीरो बने विधि क्षेत्र में पण एवी ज रीते बने अहींया जेम शीरो बने तो ये लोट जे से एने घी में शेकवामां आवे अने पछी गोळनुं पाणी नाखवामां आवे तो चौथा काळ में शीरो केवी रीते बनतो हशे। हाँ चौथा काळ में एवी रीते ज बने एवी रीते जे वक्ता जे से ए लख्यु छे के जैन श्रद्धान में केवा होय से दृढ़ होय से ढीलू पोछू ना होय एनी अंदर। गुरुदेव श्री माटे तो वधारे शुं आजे तो दिवस पण एमनो से दृढ़ता केवी एक एक वातोनी अंदर चरणानुयोग संबंध में पण ज्यारे मुंबई वाणा प्रश्न करे जुदी रीते गुरुदेव श्रीनी सामे वात मूके हे महाराज आ मुंबईनी अंदर दौड़धामवाड़ी जिंदगी अने एमा रात्रे आवता आवता मोड़ू थई जाए तो पछी अमारी इच्छा तो नथी रात्रि भोजन करवानी पण मोड़ू थई जाय से तो शू करिए। तो गुरुदेव श्री आ श्रद्धानी वात छे ने गुरुदेव श्री एम कहे कि जैन ने रात्रि भोजन ना होय एटलू तो बराबर से पछी जैन ने रात्रि भोजन ना होय होटल ना खान पान न होय अथाणा ना होय केटलू बधुं जे साथे बीजी बधी वातो जे चरणानुयोग संबंधनी जे कहेवानी होय केटली वातो गुरुदेव श्री कहेता हता त्या नहीं तो एक काम करो भाई तमारी बात साची से कि मुंबई वाला ने मोड़ू थी जाए तो थोड़ी तमे टाइम नी छूटछाट राखो एवो गुरुदेव श्रीनो उपदेश नहोतो। समझाय से कि नहीं आ तो एक वक्ताना रूप में गुरुदेव श्री ने अपनी सामे वर्तमान में जे अपने जोया एटले जेनाथी परिचित से ने बधा वर्ग हाँ
ખ્યાલ આવે કે આવું આવું વક્તાનું નિર્ભીકપણું હોય છે. ટોડરમલજી સાહેબ સ્વયં પોતે પાંચમા અધિકારમાં એમની શ્રદ્ધાને એમની નિડરતાના દર્શન પાંચમા અધિકારની અંદર જે અન્યમત નિરાકરણ કર્યું છે, છઠ્ઠા અધિકારમાં કુદેવ કુગુરુ કુશાસ્ત્ર સંબંધી જે માન્યતાઓનું જે ખંડન કર્યું છે, એ જે નિરૂપણ કર્યું છે ને, એ મતલબ કેવી એક જાતિની અંદરમાં આ જ વાત પરમ સત્ય છે એ દ્રઢતા. એ આવે છે ને ગુરુદેવના વચ્ચે આપણે આવ્યું હતું કે કોઈ કે અમારા પેલા વ્યાપારી મોડા ઘરે આવે જમવા માટે, અમારા આવે છે ને બીજા કોઈ કસ્ટમર હોય ઘરે રાત્રે જમવા માટે આવે તો અમારે, તો ગુરુદેવ શ્રી કીધું કે એ બધું ચાલે નહીં, એ ના હોય, બસ વાત એટલી છે. હવે વચ્ચે આપણા સ્વાધ્યાયમાં વાતે ગુરુદેવ શ્રીએ તો વાત તો આપણે તે પહેલી વાર જિંદગીમાં સાંભળી એવી રીતે ચરણાનુયોગ સંબંધની આપણે વચ્ચે બધી વાત થઈ હતી ને. હા, ગુરુદેવશ્રીએ કહ્યું કે રાત્રે પાણી પીવે છે, એમાં પાણી પીવે એમાં થોડો શ્વાસ જોરથી લેવો પડે. રેગ્યુલર શ્વાસ લઈએ એના કરતાં પાણી પીએ એમાં થોડો શ્વાસ જોરથી લઈએ ને, એમાંય કેટલા ત્રસ જીવો જે નાના છે ને, એ જોરથી શ્વાસ લઈએ એમાં ત્રસ જીવો પણ આવી જાય છે ને, મરણ થાય છે. હવે આવું કોણ કોણ સમજાય છે કે નહીં? હા, વિચાર કરીએ ત્યારે ખ્યાલ આવે કે ગુરુદેવશ્રીના ચરણાનુયોગ, ચરણાનુયોગ દ્રવ્યાનુયોગ કેવો હતો. અને પ્રથમાનુયોગ તરીકે તો એ પોતે જ હતા, સમજાય છે કે નહીં? હા, જુઓ જે ભાવે તીર્થંકર નામ કર્મની પ્રકૃતિનો બંધ થાય, એ ભાવ અપરાધ છે, વિષકુંભ છે. આવી વાત આ કહે છે, જૈન ધર્મમાં દ્રઢ શ્રદ્ધાળુ હોય ને, સ્વાનુભૂતિથી સંપન્ન જે છે એ આવી નિર્ભીકતાથી વાત કહી શકે છે. અને આપણે નિયમસારની જે ગાથાઓ ચાલે છે એની અંદર હવે આવશે આપણે ઉપાધ્યાય પરમિષ્ટિની ગાથા આવશે ને, શું છે ને, રત્નત્રય સંયુક્તને નિકાંક્ષ ભાવથી યુક્ત છે, જિનવર કથિત ધર્મોપદેશે સુર શ્રી ઉવજાય છે. જિનવર કથિત ધર્મોપદેશે સુર, સુરવીર છે. હા, જ્યાં તત્વની વાતનું પ્રતિપાદન કરવાની અંદર કોઈ પણ જાતિનું નો કોમ્પ્રોમાઇઝ. હવે એકમાં તો કેટલું આમાં તો નીકળશે કે 51% ઉપાદાનથી રાખો ને 49% નિમિત્તથી રાખો, એમ રાખો તમારું ને અમારું, 50-50% ના રાખો તો કાંઈ નહીં. 51% ઉપાદાનથી ને 49% નિમિત્તથી. તો ગુરુદેવશ્રી હંમેશા કહે કે નહીં, 100-100% જે કાર્ય થાય છે ઉપાદાનથી થાય છે, નિમિત્તનો એમાં એક પણ દોકડો, ગુરુદેવ કહે નિમિત્તનો એક પણ દોકડો, એક પણ ટકો એમાં નિમિત્તમાં નહીં. હાજરી હોય છે બસ, હાજરીનો સ્વીકાર છે એની ના નથી, પણ હાજર છે એથી કરીને એ ઉપાદાનમાં કંઈ કરે એ વાત બિલકુલ ખોટી વાત છે. આ છે આ એનો અર્થ. જુઓ, પ્રથમ તો જે જૈન શ્રદ્ધામાં દઢ હોય, કારણ જો પોતે અશ્રદ્ધાળુ હોય તો અન્યને શ્રદ્ધાળુ કેવી રીતે કરે? શ્રોતા તો પોતાનાથી પણ હીન બુદ્ધિના ધારક છે, તેમને કોઈ સમ્યક યુક્તિ વડે તે શ્રદ્ધાળુ કેવી રીતે કરે? અને શ્રદ્ધાન જ સર્વધર્મનું મૂળ છે, દંશણ મૂલો ધમ્મો, શ્રદ્ધાન સર્વધર્મનું મૂળ છે. અને એની પહેલી લીટી લખી કે તેમને કોઈ સમ્યક યુક્તિ વડે તે શ્રદ્ધાળુ કેવી રીતે કરે? સ્વયં પોતાને ભેદ વિજ્ઞાન છે,
દરેક દ્રવ્યનું પરિણમન સ્વતંત્ર છે એ શ્રોતાઓને પણ યથાર્થ યુક્તિ વડે વાતને સમજાવી શકે છે કે સાંભળવાથી જ્ઞાન ન થાય, શાસ્ત્રથી જ્ઞાન ન થાય, સાંભળવાથી જ્ઞાન ન થાય. આ જેને અંદરમાં આત્માના આશ્રય સમ્યક જ્ઞાન પ્રગટ્યું છે એ યુક્તિ દ્વારા, સમ્યક યુક્તિ દ્વારા શ્રોતાઓને પણ સમજાવી શકે છે કે જો શાસ્ત્રથી જ્ઞાન થાય, સાંભળવાથી જ્ઞાન થતું હોય તો બેઠેલા 200 માણસ હોય તો એમાંથી અમુકને જ્ઞાન થાય, અમુકને ન થાય. ક્લાસની અંદર 50 વિદ્યાર્થી હોય, 5 ફેઇલ થાય, 45 પાસ થાય, એમાંથી કોઈનો પહેલો નંબર આવે, કોઈનો 5મો નંબર આવે, તો બધાની પાસે બુક તો એ જ છે, સાંભળ્યું પણ એ છે, ટીચરે ભણાવ્યું, છતાં પણ દરેકના માર્ક્સ અલગ અલગ આવે છે ને. હા, એનો અર્થ એ થયો કે સાંભળવાથી જ્ઞાન થતું નથી. હા, સમજાય, યુક્તિ વડે સમજવાનું. ગઈકાલના જ ગુરુદેશીના એક પ્રવચનમાં બહુ જ એક સારી વાત આવી હતી. હવે કોઈ કહે કે આજે તો ગુરુદેવશ્રીનો દિવસ છે, તમે બોલો. હા, સમજાય છે કે નહીં? અરે, અમે તો ગુરુદેવશ્રી સિવાય બીજું કશું બોલતા જ નથી. સમજાય છે કે નહીં? અમારા માટે તો 365 દિવસ ગુરુદેવશ્રીના જ છે, એક દિવસ શું કામ. ના, એ વાત અલગ છે, એક લૌકિક વ્યવહારથી કે આજનો દિવસ છે. બાકી બાકીના દિવસે, જેમ પેલા પેરેન્ટ્સ દિવસ હોય ને, પેલા માતા પિતાનો, એ દિવસે માતા પિતાને બરાબર રાખવાના, બાકીના દિવસે. સમજાય છે કે નહીં? તમે બેસજો, તમે સાચવજો જરા ઘર. હં, પાછા ક્યાં પાછા ઊભા ના થતા, ફરતા નહીં, બરાબર સાચવજો. પછી એક દિવસ એમને ફાળવી દેવાનો વર્ષમાં. સમજાય છે કે નહીં? હા, ખ્યાલ આવે છે કે નહીં? અમે અમારા ગુરુદેવશ્રી માટે એવો એક દિવસ નથી ફાળવ્યો. સમજાય છે કે નહીં? બધા દિવસ. કેમ કે આ દાસના જીવન શિલ્પી તને નમો. જુઓ, હા, એ કંઈક વાત હતી ને, શું કંઈક કહેવા જઈ રહ્યો હતો. સારી વાત હતી. હા, શું કાલે? હા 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 હા, એ હા, જુઓ કે ગુરુદેવશ્રીએ કહ્યું કે પેલા અખાના છપ્પા આવે ને, એમાં આવે છે, અખાના છપ્પામાં, સુણી સુણીને ફૂટ્યા કાન, તોય ન આવ્યું બ્રહ્મનું જ્ઞાન. બ્રહ્મ એટલે આત્મા. તો ગુરુદેવશ્રીએ બહુ સરસ વાત કરીને અંદર કે જુઓ, કહે છે ને, બોલે છે કે નહીં? શું? સુણી સુણીને ફૂટ્યા કાન, તોય ન આવ્યું બ્રહ્મનું એટલે આત્માનું જ્ઞાન. એટલે નક્કી થયું ને કે સાંભળવાથી જ્ઞાન નથી થતું. સમજાય છે શું ગુરુદેવશ્રીએ શું એમાંથી? હા, હાર્દ સમજો. સુણી સુણીને, જો સાંભળવાથી જો જ્ઞાન થતું હોત તો એવું ના લખે કે સુણી સુણીને ફૂટ્યા કાન. પણ સાંભળવાથી જ્ઞાન થતું નથી, જ્ઞાન તો જ્ઞાનથી જ્ઞાન થાય છે. અંતર સન્મુખ દ્રષ્ટિ કરવાથી સમ્યક જ્ઞાન થાય છે. અને આવી જે વાત જે છે, જૈન ધર્મનો જે શ્રદ્ધાળુ, દ્રઢ શ્રદ્ધાળુ છે ને, જે સ્વાનુભૂતિથી સંપન્ન છે, જેને અંદરમાં રાગથી ભિન્ન ભગવાન આત્મા જોયો છે, એ કહે છે આવી વાતો. જો વળી, વિદ્યા અભ્યાસ કરવાથી જેને શાસ્ત્ર વાંચવા યોગ્ય બુદ્ધિ પ્રગટ થઈ હોય, બરાબર છે કે નહીં? કેમ કે સમ્યક દર્શનથી સંપન્ન તો હોય, પણ આવા પ્રકારની એક વિશેષ યોગ્યતા જે છે, કોઈનામાં એવી જાતિનો જ્ઞાનનો ઉઘાડ હોય, કોઈનામાં ન પણ હોય, એ વેરિએશન જોવામાં આવી શકે છે. એ વસ્તુ અલગ વસ્તુ છે. પણ અહીંયા તો પેલું વક્તાનું સ્વરૂપ સમજાવવું છે ને, એટલે વક્તાના સ્વરૂપમાં સમ્યક દર્શનની સાથે સાથે વિદ્યાભ્યાસ કરવાથી જેને શાસ્ત્ર વાંચવા યોગ્ય બુદ્ધિ પ્રગટ થઈ હોય. સમજાય છે કે નહીં? હા, સમ્યક જ્ઞાનવાળી બુદ્ધિ તો ખરી, સમ્યક જ્ઞાનવાળું, પણ શાસ્ત્ર વાંચવા યોગ્ય બુદ્ધિ પ્રગટ થાય, માને એવી જાતિનો ક્ષયોપશમ જ્ઞાનનો પણ શું હોય? ઉગાડો હોય. કેમ કે એ અલગ અલગ પણ જોવામાં આવે. જેમ આપણે પ્રસિદ્ધ છે, શિવભૂતિ મુનિરાજ હતા, મુનિરાજ હતા ને, છતાં પણ એમને શાસ્ત્રોના શબ્દોનું પણ જ્ઞાનનો ક્ષયોપશમ એવો નહોતો.
પણ અંદરમાં સમ્યક જ્ઞાન તો ત્રણ ચોકડી કસાયના ભાવની વીથ રાખતા હતી. સમજાય છે કે નહીં? એટલે અહીંયા વક્તાની વાત ચાલે છે. એટલે સંઘની અંદર આચાર્ય પરમેષ્ટિ, ઉપાધ્યાય પરમેષ્ટિને સાધુ પરમેષ્ટિ કહ્યા ને, તો એની અંદર ઉપાધ્યાય પરમેષ્ટિના બતાવ્યા ને 25 ગુણ બતાવ્યા. ગુણ 36, 25, 8, 20 છે ને પૂજાની અંદર. તો ઉપાધ્યાય પરમેષ્ટિના 25 ગુણ બતાવ્યા, 11 અંગ અને 14 પૂર્વ. સમજે? એ રીતે સમજાવ્યું. આમ તો થઈ ગઈ દ્વાદશાંગ, 14 પૂર્વ અને 11 અંગ, અને 14 પૂર્વને 12મા અંગ તરીકે એને એવી રીતે સામાન્ય કથન કરીને મૂકી દીધું. માને ઉપાધ્યાય પરમેષ્ટિ માટે એમ કે દ્વાદશાંગના જે શું હોય છે, જ્ઞાતા, એમ કરીને વાત કરી. જુઓ, વળી વિદ્યાભ્યાસ કરવાથી જેમને શાસ્ત્ર વાંચવા યોગ્ય બુદ્ધિ પ્રગટ થઈ હોય, કારણ એવી શક્તિ વિના તે વક્તાપણાનો અધિકારી કેમ થાય? કેમ કે અહીંયા શું, ધર્મોપદેશની મુખ્યતા હશે, ઉપદેશની મુખ્યતા હશે. હા, અંદરમાં અહીંયા જેમ નિધિ પામીને અંદરમાં પોતાને સમાઈ જવું છે એ વાળી વાત નથી અહીંયા. હા, જેમને એવી જાતિનો ઔદયિક ભાવ છે અને આ પ્રકારે જ્ઞાનનો ક્ષય સમશે તો જોવામાં આવે છે. જો વળી સમ્યક જ્ઞાન વડે સર્વ પ્રકારના વ્યવહાર નિશ્ચયાદિ રૂપ વ્યાખ્યાનનો અભિપ્રાય જે પીછાણતો હોય. કેટલી સરસ વાતો લખી છે. સમ્યક જ્ઞાન વડે સર્વ પ્રકારના વ્યવહાર નિશ્ચય આદિ રૂપ વ્યાખ્યાનનો અભિપ્રાય જે પીછાણતો હોય. કેમ કે સારી એ જીનવાણી છે ને, સારી એ જીનવાણી નયોની ભાષામાં લખાયેલી છે. એટલે આમાં ક્યાંક નિશ્ચય નયના કથન છે, ક્યાંક વ્યવહાર નયના કથન છે, કોઈ જગ્યાએ સદ્ભૂત વ્યવહાર છે, કોઈ જગ્યાએ અસદ્ભૂત વ્યવહાર છે, કોઈ જગ્યાએ ઉપચરિત સદ્ભૂત અસદ્ભૂત, કોઈ જગ્યાએ અનુપચરિત સદ્ભૂત અસદ્ભૂત, કોઈ જગ્યાએ શુદ્ધ નિશ્ચય નહીં, કોઈ જગ્યાએ સાક્ષાત શુદ્ધ નિશ્ચય નહીં. સમજાય છે ને? કોઈ જગ્યાએ પરમ શુદ્ધ નિશ્ચય નહીં. તો ક્યાં કઈ અપેક્ષાથી કેવા પ્રકારના કથન છે એનો બરાબર સમ્યક જ્ઞાન વડે એનો જાણકાર હોય. જેમ આપણે જરા સમજીએ, નિયમસારમાં શુદ્ધ ભાવ અધિકાર અને કર્ણાનિયોગની બેની વાત કરીએ થોડીક, તો કર્ણાનિયોગની અંદર બંધના જે 4 પ્રકાર કહ્યા, પ્રકૃતિ બંધ, પ્રદેશ બંધ, સ્થિતિ બંધ અને અનુભાગ બંધ. હવે નિયમસારમાં શુદ્ધ ભાવ અધિકારમાં એમ કહ્યું કે આ સમ્યક દર્શનના વિષયભૂત શુદ્ધાત્મામાં કહ્યું ને કયા કયા સ્થાનો નથી, તો ત્યાં લખ્યું પ્રકૃતિ બંધના સ્થાન નહીં, પ્રદેશ બંધના સ્થાન નહીં, સ્થિતિ બંધના સ્થાન નહીં, અનુભાગ બંધના સ્થાનો મારામાં નથી, મારામાં એ સ્થાનો નથી. અરે એ તો દૂર રહો, પણ જે આ 4 પ્રકારના પર્યાયના ભાવો, ક્ષાયિક ભાવના સ્થાન, ઔદયિક ઔપશમિક, હા ઔદયિક ઔપશમિક ક્ષાયોપશમિક ક્ષાયિક ભાવના સ્થાનો મારામાં નથી. જ્યાં ક્ષાયિક ભાવ ભી ભિન્ન દિખે તબ ઓર ભાવ કી કોણ બાત કરે. સમજાય છે કે નહીં? હવે જ્યાં એમ કહ્યું કે ક્ષાયિક ભાવથી પણ આત્મા જુદો છે, સમજાય છે કે નહીં? તો એ સમજવું જોઈએ કે ક્ષાયિક ભાવથી પણ ભિન્ન આત્મા કહ્યો ને, તો એ સમ્યક દર્શનનો વિષય શુદ્ધ નિશ્ચય, શુદ્ધ નિશ્ચય નહીં એનો વિષય છે. અને એક બાજુ હું તત્વાસૂત્રમાં કહ્યું કે ગુણ પર્યાય વાળું દ્રવ્ય છે, સમયસાની 3જી ગાથામાં કહ્યું કે એક દ્રવ્ય બીજા દ્રવ્યને અડે નહીં. સમજો, એક દ્રવ્ય બીજા દ્રવ્યને અડે નહીં, દરેક દ્રવ્ય પોતાના ગુણ પર્યાયને અડે, દરેક દ્રવ્ય પોતાના ગુણ પર્યાયને સ્પર્શે, પણ એક દ્રવ્ય બીજા દ્રવ્યને ના અડે. શાંતિથી સમજો, 3જી ગાથા, દ્રવ્ય પોતાના ગુણ પર્યાયને અડે. જ્યાં 3જી પછી 4થી 5મી અને 6ઠી ગાથામાં આવ્યા તો બદલાઈ ગયું, 6ઠી ગાથામાં વાત બદલાઈ ગઈ. કેમ કે 5મી ગાથામાં એમને પ્રતિજ્ઞા કરી દીધી કે હું આ સમયસાર પરમાગમમાં એકત્વ વિભક્ત શુદ્ધ આત્માને બતાવીશ સમય દર્શનના વિષયને. 6ઠી ગાથામાં એમ કહી દીધું કે આ ભગવાન આત્મા શુદ્ધ આત્મા પર્યાયને પણ સ્પર્શતો નથી, નથી અપ્રમત કે પ્રમત નથી, જે જ્ઞાયક ભાવ પર્યાયને નથી સ્પર્શતો. હજુ 3જી ગાથામાં તો કહ્યું કે દ્રવ્ય ગુણ પર્યાય એ પોતે પર્યાયને સ્પર્શે છે, ગુણ પર્યાય 6ઠી ગાથામાં ના પાડી દીધી.
સમજાય છે કે નહીં? તો ત્રીજી ગાથામાં બાઈ રોટલી બનાવતી નથી, કુંભાર ઘડો બનાવતો નથી, આત્મા બોલતો નથી, આ શરીરની ક્રિયા આત્મા કરતો નથી, એટલું બતાવ્યું છે. એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કંઈ કરતું નથી, છ દ્રવ્યની ભિન્નતા બતાવી છે. છ દ્રવ્યની ભિન્નતા સમજાય છે કે નહીં? એમાં આત્મા બીજા દ્રવ્યોથી જુદો છે એટલું બતાવી દીધું, પ્રમાણનું દ્રવ્ય. છઠ્ઠી ગાથામાં આવ્યા તો કહે છે કે પ્રમાણમાં આવ્યા તો હવે પછી પ્રમાણમાં અટકવાનું નથી. ત્રીજી ગાથામાં એમ કીધું કે પ્રમાણની બહાર જવાનું નથી, સમજી ગયા ને? છઠ્ઠી ગાથા પાસે આવ્યા તો કહે છે કે પ્રમાણમાં અટકવાનું નથી. એમાં આવ્યા તો હવે કે જે પર્યાયના ભેદોની સામે જોવાનું બંધ કરી અને અભેદ એવા આત્માની અનુભૂતિ કરો કે નથી અપ્રમત કે પ્રમત નથી, જે એક જ્ઞાયક ભાવ. હવે આવી રીતે બધી ગાથાઓની અંદર અલગ અલગ પ્રકારથી શૈલીથી બધું લખ્યું છે ને, તો એનો શું ભાવ છે? એ અંદરમાં જે જ્ઞાની પુરુષોના જે ભાવો, અંદરમાં એમનો જે અભિપ્રાય છે, અભિપ્રાય, એ અભિપ્રાય કાઢવાની તાકાત જ્ઞાનીની હોય છે. સમજાય છે? એ લખ્યું છે, જુઓ શું લખ્યું છે. વળી સમ્યક જ્ઞાન વડે સર્વ પ્રકારના વ્યવહાર નિશ્ચયાદિરૂપ વ્યાખ્યાનનો, પછી શું લખ્યું છે, અભિપ્રાય જે પીછાણતો હોય, અભિપ્રાય જે ઉછળતો. ગુરુદેવશ્રી બહુ સરસ વાત કરી કે પોતાના અભિપ્રાય પ્રમાણે જીનવાણીનો અર્થ ન કરાય. શું કહ્યું? પોતાના અભિપ્રાય પ્રમાણે જીનવાણીનો અર્થ ન કરાય, પણ ત્યાં જે આચાર્ય દેવનો કહેવાનો અભિપ્રાય છે એ અભિપ્રાય પ્રમાણે અર્થ કરવો જોઈએ, એ કહેવા માગે છે. સમજાય છે કે નહીં? અને આ ગુરુદેવશ્રીને જોઈએ છે ને, એક એક ગાથા કલશની અંદર જોઈએ છે, તો એટલા માટે આપણે હંમેશા કહીએ છીએ કે જેમ ગુરુદેવશ્રીએ કહ્યું કે અમૃતચંદ્ર આચાર્ય દેવે કુંદકુંદ દેવના હૃદય ખોલ્યા છે. સમજાય છે કે નહીં? તો આપણા ગુરુદેવશ્રીએ કુંદકુંદ આચાર્ય દેવના, અમૃતચંદ્ર આચાર્ય દેવના, અનંત જ્ઞાનીઓના, જૈન દર્શનના હૃદયને ખોલીને મૂક્યું છે આપણી સામે. સમજાય છે કે નહીં? હા, બીજી રીતે પગ ઉપર ઊભા થવાનું ગુરુદેવશ્રીએ શીખવાડ્યું છે ને. હા, કેમ સમજાય છે કે નહીં? લખ્યું તો બધું હતું, પણ એ જ ગુરુદેવશ્રી કહેતા હતા, ભાનુ કાગળ વાંચતા આવડવો જોઈએ ને. હા, મને કોઈ પૂછતું હતું કે ભાનુ કાગળ વાંચતો આવો જોઈએ, તમે ઘણી વખત કહો છો, એનો અર્થ શું થાય? હવે એ સમજાવવું પડે, પછી શાસ્ત્રની વાત તો બહુ આગળ રહી ગઈ ને, લૌકિક ઉદાહરણ ખબર નથી પડતી, હવે એના માટે ટાઈમ ફાળવવું પડે. સંદીપભાઈ સમજાય છે? હા, માને એમાં આપણે જતા ને, પણ ભાનો કાગળ વાંચતા એટલે ક્યાં કઈ અપેક્ષાએ કયા કથન કર્યા છે એને એ અપેક્ષાથી બરાબર સમજવા જોઈએ. શ્રીમદજીની છે ને ગાથા, જ્યાં જ્યાં જે જે યોગ્ય છે, આવી ગઈ ને આ નિશ્ચય વ્યવહારવાળી વાત. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તહાં સમજવું તે, ત્યાં ત્યાં તે આચરે આત્માર્થી જન એહ. બીજી લીટી શ્રીમદજીનું પ્રસિદ્ધ વાક્ય, શાસ્ત્રમાં માર્ગ બતાવ્યો છે, બરાબર છે કે નહીં? પણ મર્મ તો જ્ઞાની પુરુષોના હૃદયમાં હોય છે, સમજી ગયા ને? એટલે આ શાસ્ત્રોમાં કોઈ જગ્યાએ નિશ્ચયનું કથન, કોઈ જગ્યાએ વ્યવહારનું, કોઈ સદ્ભૂત અસદભૂત ઉપચરિત અનુપચરિત શું કહેવાનું હશે છે તો માર્ગ, પણ મર્મ જ્ઞાનીઓના હૃદયમાં હોય છે. અને આ ગુરુદેવશ્રીએ એ બધો મર્મ કાઢી અને બતાવ્યો છે, મર્મ કાઢીને બતાવ્યો છે, સમજે ને? અને એટલા માટે સોગાનીજી સાહેબે બહુ સરસ વાત કરી, સમજાય છે ને? મર્મ ગુરુદેવશ્રીએ બધા શાસ્ત્રોનો નિચોડ મર્મ કાઢીને બતાવ્યો છે, એના માટે સવારે કહ્યું ને ભગવાન આત્મા હથેળીમાં બતાવ્યો છે. સોગાનીજી સાહેબનું એક વાક્ય કહેશો તમે? આપણે ક્યારેક હા, સોગાનીજી સાહેબે કહ્યું ગુરુદેવશ્રીએ બધો મસાલો તૈયાર કરીને આપ્યો છે, સમજો. એટલે સોગાની સાહેબને એમ કહેવું છે કે અમારે હવે આ નહીંથી આવો ને આ નહીંથી આત્માનું સ્વરૂપ આવો ને વ્યવહારથી આવો ને નિશ્ચયથી આવો ને પરમ શુદ્ધ નિશ્ચયથી આવો ને અમારે એ બધી જે
કહેવાય ને એવી રીતે આ નહીંથી આવે. જે બૌદ્ધિક જે વ્યાયામ કરવાનો હતો અમારે એ બધું કામ કરવાનું પણ ગુરુદેવશ્રીએ એનાથી પણ અમે નિર્ભાર કરીને સીધું સમજાય છે કે નહીં. હા એમ સમજો કે કોઈની પાસે તો શીરો બનાવવો છે કોઈ રો મટીરિયલ જ નથી, બીજાની વ્યક્તિ પાસે રો મટીરિયલ છે બધું, ત્રીજો વ્યક્તિ એવો છે કે રો મટીરિયલ છે અને શીરો બનીએ ગયો સમજાય છે કે નહીં, અને એને સીધો સીધો આપ્યો જ છે અને ખાવાનું જ છે ખાલી, સમજી ગયા કે નહીં. હા એમ સોગાણી સાહેબનું કહેવું એવું છે કે અમને તો સીધો સીધો તૈયાર આ રહ્યો આત્મા, બસ આનો અનુભવ કરી લો. એટલે અમારે ન્યાય વ્યાકરણને એની અંદર એ પણ મહેનત કરવાની, મતલબ ગુરુદેવશ્રીએ એ બધી મહેનત કરવાથી પણ જીવને મુક્ત કરી દીધા હશે, એ મહેનતથી પણ મુક્ત કરી દીધા હશે, સીધો અંદરમાં જ્ઞાયક ભાવને બતાવી દીધો હશે. બોલ ચાલ્યો હતો આપણે હમણાં અને પાછળ પણ એ પ્રકારનો એક બોલ આવે છે યુગ. હા નહીં તો શું થાય, વ્યવહાર નિશ્ચયના કથનોને નહીં સમજે ને તો જીનવાણીની અંદર વ્યવહારના કથનો ઘણા છે અને વ્યવહારના કથનને જો ઉપાધિ માની લે એનો વિષયને આશ્રય કરવા યોગ્ય માની લે ને તો લાભની જગ્યાએ નુકસાન થઈ જશે. એટલે ગુરુદેવશ્રી એ પણ કહેતા કે બકરું કાઢતા ઊંટ પેઠું. જીનવાણીમાં વ્યવહારના કથનો આવ્યા, નિશ્ચયની સાથે વ્યવહાર કેવો એનું જ્ઞાન કરાવવા માટે આવ્યું, તો જ્ઞાન કરાવવા માટે આવ્યું તો આ વ્યવહારને જ પરમાર્થ માની લીધો એને. વ્યવહારને શું માની લીધો, પરમાર્થ માની લીધો. અરે એ તો સાથે હતો એ જ્ઞાન કરાવવાની વાત હતી, પણ શાસ્ત્રમાં લખ્યું છે ને, શાસ્ત્રમાં લખ્યું છે ને, શાસ્ત્રમાં લખ્યું છે ને. અરે લખ્યું છે પણ જયસેન આચાર્ય દેવે લખ્યું કે શબ્દાર્થ નયાર્થ મતાર્થ આગમાર્થ ને ભાવાર્થ, એવી રીતે એનો અર્થ સમજવો જોઈએ. જગતમાં ક્યાંય ભૂલ કરીએ છીએ આપણે, લગ્નની પત્રિકામાં નીચે એવું લખ્યું હોય અમારા ત્યાં ચાંદલાનો રિવાજ બંધ છે, હા તો બધા ત્યાં લગ્નમાં જાય તો માથે ચાંદલો કર્યા વગર જશે કે બધા પૂછે કે કેમ ચાંદલો, એક સાથે 10 બહેનપણીઓ ગઈ કોઈએ ચાંદલો નહોતો કર્યો, ગ્રુપમાં ગયા સાથે, દસે નક્કી કર્યું કે ભાઈ લખ્યું છે કે ચાલો તમે કરવાનો છો, તમે કરવાનો છે, એમ બધું પૂછે ને તમે શું પહેરવાના છો, તમે શું પહેરવાના છો, હા ચાલો કરવાનો કે ના લખી છે, દસે બહેનપણીઓ ગયા લગ્નમાં કે બધા પૂછે કેમ ચાલો નથી કર્યું, તમે લખ્યું છે નીચે પત્રિકામાં લખ્યું છે કે ચાલનાનો રિવાજ બંધ છે. અરે ચાલનાનો રિવાજ બંધ એટલે સમજાય છે કે નહીં, ભાનો કાગળ એવું થયું આ. પણ જો કે એમાં તો કોઈ ભૂલ કરતું નથી, જે ભૂલ થાય છે આમાં થાય છે કે જે ખરેખર મોટું નુકસાનનું કારણ થઈ જાય છે જીવને, ભૂલ પડે છે ત્યાં. અને વધારે શું કે જીનવાણી અંદર ડગલે ને પગલે તમને એની સાવધાની જરૂરી છે. લખી પુરુષાર્થ દિવ્યમાં જિનેન્દ્ર ભગવાનનું શ્યાદવાદ રૂપી નય ચક્ર ચલાવવામાં અત્યંત સાવધાની રાખવી જોઈએ, તીક્ષ્ણ ધારવાળું છે, નહીં તો ચલાવનારના મસ્તકનો જ છેદ થતા વાર નહીં લાગે. કોઈ પણ કથનને જો ઊંધું ખતમણી કરીને પોતાના શ્રદ્ધા જ્ઞાનમાં અને બીજાને તમે ઉપદેશ પણ એવો આપો છો તો લખશે વક્તા પોતાનું પણ બુરું કરે છે અને સાંભળવાવાળા શ્રોતાનું પણ બુરું કરે છે. એટલે આપણે કેટલી વાર કહીએ છે કોઈ કાર વગેરે ચલાવી ના શકે પણ આ દ્રષ્ટાંત સમજો, કાર ચલાવવા વગેરેમાં જેટલી સાવધાનીની જરૂરી છે એના કરતાં અનંત ગણી વધારે સાવધાની આ કહે છે કે ધર્મોપદેશ દેવામાં એના કરતાં અનંત ગણી સાવધાનીની જરૂર છે. કેમ કે કાર ચલાવવા તો બાય મિસ્ટેક કંઈ થઈ ગયું, હાથ પગ ભાગી ગયો, કદાચ એક દેહ છૂટી ગયો, પણ આના પ્રતિપાદનની અંદર કંઈ ભૂલ કરે તો જીવના અનંત ભવ વધી જાય છે. સમજાય છે કે નહીં, કેમ કે કેટલાય શ્રોતાઓ ખોટે રસ્તે ચડી જાય છે. વચ્ચે આપણે એક વાત કરી દીધી ને માટે અજનો અર્થ ખાલી બકરો કરી દીધો, સમજાય છે કે નહીં, એની અંદર આજે આજે પણ પરિપાટી ચાલે છે ને. હા અને જે વસુ રાજા નરકમાં ચાલ્યા ગયા. જુઓ આગળ, વળી સમ્યક જ્ઞાન વડે સર્વ પ્રકારના વ્યવહાર નિશ્ચયાદિ રૂપ વ્યાખ્યાનનો અભિપ્રાય જે પીછાણતો હોય. સમ્યક જ્ઞાન શબ્દ મૂક્યો ને, સમયસાની આઠમી ગાથા, સમયસાની આઠમી ગાથા લાગી જશે તમને અહીંગાડી. કઈ છે આઠમી ગાથા સમયસાની બોલો? હા ભાષાનાર્ય વિના ન સમજાવી શકાય અનાર્યને, વ્યવહાર વિન પરમાર્થનો ઉપદેશ એમ અશક્ય છે. સમજાય છે કેમ કે બધું સમય ક્યાં લઈશું વધારે.
भाषा अनार्य विनान समझावी सकाय अनार्य ने व्यवहार विन परमार्थ नो उपदेश एम असगे। समझावो से परमार्थ ने पण सीधो परमार्थ नथी समझतो, अभेद आत्मानी अनुभूति करवानु केवुं से पण सीधो एने ख्याल नथी आवतो, एटले पछी भेद पाडीने समझाव्युं के आ जाणे ते आत्मा, देखे ते आत्मा, श्रद्धे ते आत्मा। तो भेद पाडीने समझाव्युं बस। हवे आ भेदनो ज लक्ष्य करे तो पछी एनु काम नहीं थाय। ये तो अभेदने समझावा माटे भेद पाडीने समझाव्युं, पण बतावुं छे अभेद ने त्यां आगाडी त्यां मूकीने त्यां लखी शब्द सम्यक ज्ञान निश्चय व्यवहार बे शब्द मूक्या, अने सम्यक ज्ञान रूपी रथ समझे एवा शब्द मूक्या से त्यां आगे। एटले आ वात गोठवाई से त्यां आगे, सम्यक ज्ञान रूपी जे निश्चय व्यवहार बंने संबंधी ने जानकारी से अने उपयोग बहार आव्यो, अने धर्मोपदेशनो विकल्प आव्यो, तो बंने नयो संबंधी शुं छे जेमने जानकारी। हवे पेलो श्रोता समझवामां आव्यो छे, श्रोता तो आ बंने नयोना ज्ञाता छे, तो एने आत्मानो अनुभव करवानुं केवुं छे पण सीधी खबर नथी पड़ती, एटले भेद पाड़ीने आत्माना स्वरूपने समझावामां आवे छे। प्रयोजन आटलुं छे। जो कारण के जो एम न होय तो कोई ठेकाणे अन्य प्रयोजन पूर्वक व्याख्यान होय तेनू अन्य प्रयोजन प्रगट करी थई गयो ने, कहेवानो आशय शुं थई गयो, बदलाई गयो। त्यां आचार्य देवनो शास्त्रमां कहेवानो जे आशय अभिप्राय हतो एना करता शुं थई गयो, प्रतिपादन खोटू करी दीधुं। तेनू अन्य प्रयोजन प्रगट करी विपरीत प्रवृत्ति करावे, केम के एनी समझणमां भूल थई एटले बीजाने पण बधाने शुं करे, मिसगाइड करे। गुरुदेवश्री संप्रदायनी वात करता था ने कि अमारे आ संप्रदायनी अंदर नंदीश्वर दीपनी वात आवे, आ कृत्रिम प्रतिमानी वात बधुं वांच्युं, तो गुरु भाई ने कह्युं कि आपणा आ शास्त्रमां तो लख्युं छे ने, आ कृत्रिम प्रतिमानुं आ बधुं लख्युं छे ने, અને તમે જક્ષની પ્રતિમા કેમ કહો છો? તો કે વાત તો એવી છે તો નંદીશ્વરમાં અકૃત્રિમ પ્રતિમા, પણ આપણાથી આ વાત કહેવાય નહીં, સમજાય છે? ત્યારે ગુરુદેવ શ્રી કહે કે ભાઈ આ વસ્તુ મારાથી સહન થઈ શકશે નહીં, અંદરમાં લખ્યું હોય કાંઈ અને કહેવાનું કાંઈ આ મારાથી નહીં બની શકે, સમજાય છે કે નહીં? જો तो कोई ठेकाणे अन्य प्रयोजन पूर्वक व्याख्यान होय तेनु अन्य प्रयोजन प्रगट करी विपरीत प्रवृत्ति करावे, वड़ी जेने जिन आज्ञा भंग करवानो घणो भय होय। आ वक्ता ने समझाय छे ने, भय होय वक्ता ने, तो तमे तो कहो छो ने सात भय ना होय, सम्यक दृष्टि ने सात भय होय, સાત ભય ના હોય પણ આ ભંગ જીન આજ્ઞા ભંગ કરવાનો ભય હોય છે, સમજાય છે કે નહીં? હા, અને મિથ્યા દ્રષ્ટિ અજ્ઞાનીને, અરે કોને જોયું સ્વર્ગ ને કોને જોયું નરક, બધું ખાઓ પીઓ મોજ મજા કરો ને, પાછા એમાં કહે કે આ ભોગવે ભાગ્યશાળી, ઊંધી ઊંધી વ્યાખ્યાઓ કરે, આ બધું મળ્યું છે તો ભોગવવા માટે તો મળ્યું છે, આપણને જ મળ્યું બીજાને કેમ ના મળ્યું, પાછા આવી બધી વ્યાખ્યાઓ કરે, આપણને બીજાને ભોગવવા માટે તો મળ્યું છે, ભોગવે ભાગ્યશાળી, સમજાય છે કે નહીં? પણ તને સ્વર્ગ અને નરક નથી દેખાતા, તું કહે છે કોને જોયું સ્વર્ગ ને કોને જોયું નરક, તો અભ્યાસ કરે આગમને ચક્ષુ કહ્યા બધી વસ્તુ અંદર લખેલી છે, જો એટલે કે જીન આજ્ઞા ભંગ કરવાનું એને ઘણો ભય હોય, એટલે શાસ્ત્રની અંદર જે બધી વાતો લખેલી છે એને બરાબર, એ તો સમ્યક જ્ઞાન તો છે, સમ્યક જ્ઞાન તો છે, સ્વપ્નનું ભેદ વિજ્ઞાન છે, તે પ્રરૂપણાની અંદર પણ એવી જાતિનો એનો ક્ષયોપશમ પણ છે, તો એ સંબંધમાં ખૂબ સાવધાની વર્તે છે, કોઈ પણ વાતનું ખોટું પ્રતિપાદન થઈ જાય તો એ સંબંધનો દોષ કેટલો મોટો લાગે છે એ સંબંધનું પણ એમને જ્ઞાન હોય છે।
14 પ્રકારના જે ગુણસ્થાન કહ્યા એમાં કયા ગુણસ્થાનની ભૂમિકાની અંદર કેવા પ્રકારના રાગ, કેવા પ્રકારના દ્વેષ, શુભ અશુભ પરિણામ હોઈ શકે, ચોથા ગુણસ્થાનની ભૂમિકા, પાંચમા ગુણસ્થાનની મુનિ દશાની અંદર કેવા પ્રકારના ભાવ હોય, મુનિ દશાનું કેવું સ્વરૂપ છે. એમ કોઈ કહે કે અત્યારે તો હવે પહેલાં જેવો કાળ નથી, અત્યારે આવો કાળ છે, માટે થોડુંક ઢીલું રાખવું જોઈએ. સમજાય છે કે નહીં? હા. અરે કુંદકુંદ આચાર્ય, અમૃતચંદ્ર આચાર્ય વગેરે પણ આ પંચમ કાળમાં થયા ને. હા, આ તો બધી ચોથા કાળની વાત છે, પંચમ કાળમાં તો કંઈક અલગ હોય. તો કહે છે કે એવા પ્રકારનું જીન આજ્ઞા ભંગ કરવાનું એને ભય હોય છે. હા, મારાથી કોઈ જાતિનું ચર્યાનું પાલન ન થાય એથી કરીને આ જે જિનેન્દ્ર ભગવાનના જે વચનો જે એનાથી નિબદ્ધ જે જીનવાણી છે એની અંદર આગું પાછું કરવાના જે પરિણામ છે આ જીવને અત્યંત અહિતકારી છે. અને જ્યારે ક્રમબદ્ધ પર્યાયની વાત આવી, ક્રમબદ્ધ પર્યાયની વાત આવીને, અને પૂજ્ય ગુરુદેવશ્રીએ આ ક્રમબદ્ધ પર્યાયને વસ્તુના સ્વરૂપથી તો સિદ્ધ થાય છે, પણ સર્વજ્ઞતાના આધારે ક્રમબદ્ધ પર્યાયને સ્વરૂપને સમજાવ્યું સર્વજ્ઞ ભગવાનના આધારે, કે ભગવાનના જ્ઞાનમાં ભૂતકાળનું અને ભવિષ્યકાળનું બધું જણાવ્યું છે કે નહીં. તો ભગવાનના જ્ઞાનમાં ભવિષ્ય બધું ઝલકે છે, તો ઝલકે છે એનો મતલબ ભવિષ્યમાં ક્યારે શું થવાનું છે એ પણ શું છે નક્કી છે. આપણે એના માટે સમજાવીએ છીએ ને ક્યારેક. આજે કયો વાર થયો? કયો વાર થયો આજે? સોમવાર. કાલે કયો વાર થશે શરદભાઈ? મંગળવાર. ને પરમ દિવસે ભરતભાઈ? બુધવાર. પરમ દિવસે કદાચ બુધવાર ના થાય તો પણ પરમ દિવસ તો ભવિષ્યકાળ કહેવાય. તમે ભવિષ્ય જ્ઞાની થઈ ગયા? અશ્વિનભાઈ બોલો, શું કહેવું છે? તમારા વેવાઈનું એવું કહેવું છે કે પરમ દિવસે બુધવાર છે, તમારું શું કહેવું છે? વેવાઈ કહે છે એટલે કે ખરેખર બુધવાર. હા બોલો, કે આજે સોમવાર, કાલે મંગળવાર, પરમ દિવસે બુધવાર, પછી ગુરુવાર, પછી શુક્રવાર, પછી શનિવાર, અને શનિવાર પછી પાછો શુક્રવાર આવી જાય તો કહેશે કે ના બને, શક્ય જ નથી. કહેશે શનિવાર પછી કયો વાર આવશે? રવિવાર જ આવશે. તમે ભવિષ્યની તમને કેવી રીતે ખબર પડી ગઈ? હા, સમજાય છે મારું શું કહેવું છે? અચ્છા, આવતી વખતે દિવાળી ક્યારે આવશે? હજી તો વાર છે ને, 8-1 મહિનાની, 6-8 મહિનાની. અત્યારે બધાએ પ્લાન બનાવે છે ને કે દિવાળીમાં 5 દિવસનો પ્રોગ્રામ આવશે. તે તમને કેવી રીતે ખબર પડી ગઈ અત્યારથી? મારે એ કહેવું છે કે નક્કી છે ને. હા, નક્કી જ ના હોય કાલે ગુરુવાર આવશે કે બુધવાર આવશે, નક્કી જ ના હોય તો આ જ્ઞાનની શું પછી અહીંગાડી સ્થિતિ શું? અહીંયા એ સામે સમજજો, સામે કઈ પર્યાય પછી કઈ પર્યાય, જેમ અહીંયા સમજે કે કયા વાર પછી કયા વારનું આવું આ બાજુ નક્કી છે, તો આ બાજુ જે છે જ્ઞાનની અંદર પણ એ સંબંધના જણાવવાની એની પોતાની એવી યોગ્યતા છે, એવા પ્રકારનો એનો જ્ઞાનનો ધર્મ છે. હવે સમજ, બધું નક્કી જ ના હોય તો પછી જ્ઞાને જાણ્યું શું? સમજો, જ્ઞાનની જાણવાની વ્યવસ્થાને કેવી રીતે સિદ્ધ કરશો? જ્ઞાનની એનાથી કોઈ એના ડિપેન્ડન્સ એ નથી કેવું મારું, સમજજો. પણ જ્ઞાનની અંદર આ જે જાણવાની વ્યવસ્થા છે એ જો નક્કી જ ના હોય તો જાણવાની વ્યવસ્થાને જ્ઞાનને શું લેશો તમે? તો જેવી રીતે 7 વારનું નક્કી છે ને, એવી રીતે અનંત પર્યાયો પણ શું છે? નક્કી છે. તો ભગવાનના જ્ઞાનમાં શું થયું છે? કેવલ જ્ઞાનની અંદર બધું જણાવ્યું છે, તો બધું જણાવ્યું છે એનો મતલબ કયા દ્રવ્યમાં કઈ પર્યાય થવાની ક્યારે એ પણ શું છે? નક્કી છે. હવે મારે કેવું છે, સર્વજ્ઞ ભગવાનના આધારે આ ક્રમબદ્ધ પર્યાયને સમજાવીને તો કોઈકને એમ લાગ્યું કે આ તો કાનજી સ્વામીની ક્રમબદ્ધ પર્યાય છે, હવે આ સર્વજ્ઞતાના આધારે તો ક્રમબદ્ધ પર્યાય સિદ્ધ થઈ જાય છે, અને ક્રમબદ્ધ સિદ્ધ થઈ જાય તો કાનજી સ્વામીની વાત સાચી સિદ્ધ થઈ જાય છે. તો સર્વજ્ઞતાનું જે સ્વરૂપ છે, સર્વજ્ઞતા એની અંદર, સર્વજ્ઞતાની વ્યાખ્યાની અંદર આગું પાછું કરવાના પણ જીવને પરિણામ થઈ શકે છે. કે સર્વજ્ઞ ભગવાન ભવિષ્યનું જાણે તો ખરા, ના નહીં પણ કન્ડિશનલી જાણે, સશરત જાણે કે જે સ્વાધ્યાયમાં આવશે એ સ્વર્ગમાં જશે. સમજી ગયા કે નહીં? હા, સમજાય ને. જે પાપ કરશે એ નરકમાં જશે,
તો કહે છે કે સર્વજ્ઞ ભગવાન એવી રીતે નથી જાણતા કે કેવી રીતે જાણે છે. સર્વજ્ઞ ભગવાન એમ જાણે છે કે આ જીવ સ્વાધ્યાયમાં આવશે જ અને સ્વર્ગમાં જશે જ, એમના જ્ઞાનમાં એમ જણાય છે. આવશે તો જશે નહીં, આવશે ને સ્વર્ગમાં જશે. આ જીવ પાપ કરશે જ અને મરીને નરકમાં જશે એમ જણાય છે. અરે થોડીક બીજી વાત કરીએ, અવધિ જ્ઞાનની વાત ખબર છે. અવધિ જ્ઞાનમાં ભવિષ્યનું જણાય કે ના જણાય? અવધિ જ્ઞાનમાં જણાય ને, મનપ્રિય જ્ઞાનમાં જણાય. અવધિ જ્ઞાનમાં ભવિષ્યનું જણાય મનાય, અને કેવલ જ્ઞાનમાં ભવિષ્યનું ના જણાય? થોડો વિચાર કરીએ તો ખ્યાલ આવે. એટલે મારો કે જીન આજ્ઞા ભંગ, મારે તે બધા જીન આજ્ઞા ભંગ કરવાનો જીવને ભય નથી. મારે તો ખાલી એટલી બતાવી છે કે આની અંદર જિનેન્દ્ર ભગવાનની વાણીમાં સમય સારની 308-11 ગાથામાં લખ્યું છે કે જીવ દ્રવ્યક્રમ નિયમિત એવા પોતાના પરિણામથી ઉપતો થકો જીવ છે, અને અજીવ દ્રવ્યક્રમ નિયમિત એવા પોતાના પરિણામથી ઉપતો થકો અજીવ. તો ક્રમ નિયમિત શબ્દ ત્યાં પડ્યો છે, ક્રમબદ્ધ શબ્દ પડ્યો છે, બદ્ધની જગ્યાએ નિયમિત છે. નિયમિત કહો કે બદ્ધ કહો. પ્રવચન સાની 99 ગાથા માળાની અંદર જે મણકા છે, એક પછી બીજો નક્કી છે. હા, એક એક સાથે બે નહીં, ક્રમ ક્રમથી આવે, અને ક્રમમાં પણ આના પછી આ જ એ બદ્ધ શબ્દ બતાવે છે. એટલે કહે છે કે જીન આજ્ઞા ભંગ કરવાનો જેને ઘણો ભય હોય ને, એનાથી કોઈ જાતિના આવી જીનવાણીની અંદર ભગવાનની વાણીમાં જે આવી છે એની અંદર કોઈ ફેરફાર કરવાના પરિણામ એને નહીં થાય. વક્તાના ગુણોની વાત ચાલે છે આ? જુઓ, કારણ કે જો એવો ન હોય તો કોઈ અભિપ્રાય વિચારી, જો એને પોતાના અંદરમાં ખોટો અભિપ્રાય વિચારીને સૂત્રથી વિરુદ્ધ, એવું ને, સૂત્રથી વિરુદ્ધ ઉપદેશ આપીને જીવોનું શું કરે? બુરું કરે, સમજી ગયા એને. હા, બસ એને તો ખોટો અભિપ્રાય વિચાર્યું ને, એમાં તો જીવોનું બુરું થાય છે, પોતાનું પણ બુરું થાય છે. કેમ? કેમ કે શ્રોતા જે છે એ તો ભાઈ વક્તાએ કહ્યું એટલે એમને એમ તો નહીં જ કહ્યું હોય ને, એમને સમજી વિચારીને એમને સ્વાધ્યાય વધારે છે તો ખોટું તો નહીં જ કહ્યું હોય. એટલે કહે છે, જુઓ અર્થ લખ્યો છે શ્લોકનો, એક કહ્યું છે કે કહીને લખ્યું ત્યાં, જે પુરુષ ઘણા ક્ષમા આદિક ગુણો તથા વ્યાકરણ આદિ વિદ્યાનું સ્થાન છે, છતાં જો તે ઉત્સૂત્ર ભાષી છે તો છોડવો યોગ્ય જ છે. જેમ ઉત્કૃષ્ટ મણિ સહિત સર્પ છે તે લોકમાં વિઘ્નનો જ કરવા વાળો છે. દ્રષ્ટાંત કેવું આપ્યું છે? સર્પ છે ને, સર્પ, હવે એને ઈંગાડી સર્પના માથામાં એક મણિ છે, ઉત્કૃષ્ટ મણિ છે. ઉત્કૃષ્ટ મણિ પણ કોના માથામાં? સર્પના માથામાં, સમજાય છે કે નહીં? હા, તો સર્પની સાથે દોસ્તી કરાય? નહીં નહીં, પણ એના માથામાં ઉત્કૃષ્ટ મણિ છે, ઉત્કૃષ્ટ. અરે સર્પની સાથે દોસ્તી કરવા જઈશ ને, સર્પ દંશ મારશે, મરી જઈશ. એમ અહીંયા કેવું છે કે વક્તા જે છે, સમજો, જે પુરુષ ઘણા ક્ષમા આદિક ગુણો, આ ઉત્કૃષ્ટ મણિની જગ્યાએ ઘણા ક્ષમા આદિક ગુણો હોય તથા વ્યાકરણ આદિ વિદ્યા પણ હોય એની પાસે, સમજાય છે, ક્ષમા ગુણો, ક્ષમા માર્દવ વગેરે વ્યવહાર ગુણોય હોય, વ્યાકરણ વગેરેનું પણ જાણકારી હોય, ગણિતનું પણ નોલેજ હોય, કર્મના લોજિક પણ ખ્યાલ હોય, છતાં જો તે ઉત્સૂત્રભાષી છે. ઉત્સૂત્રભાષી એટલે સમજી ગયા ને, ઉત્સૂત્રભાષી એટલે જિનેન્દ્ર ભગવાનની જે આજ્ઞા છે એના કરતાં વિરુદ્ધ પ્રકારનું જો પ્રતિપાદન કરે છે, તો જેવી રીતે એ સર્પના માથામાં મણિ છે પણ છે તો સર્પ એટલે દૂરથી છોડવા યોગ્ય છે, એવી રીતે જેને પ્રતિપાદનની અંદર ઉત્સૂત્રભાષી છે ભગવાનની વાણીથી વિરુદ્ધ કથન કરે છે, ભલે ક્ષમા આદિનો ધારક હોય બહારમાં, સમજાય છે કે નહીં, છતાં પણ એ લખે છે કે લોકમાં વિઘ્નનો જ કરવાડું પલકે છોડવો જ યોગ્ય છે, એને વચનો શ્રવણ કરવા યોગ્ય નથી, એ કહેવા માગે છે. આગળ, વળી જેને શાસ્ત્ર વાંચીને આ વક્તાના ગુણો ચાલે છે, પછી શ્રોતાનું સ્વરૂપ આવશે, વળી જેને શાસ્ત્ર વાંચી
આજીવિકા આદિ લૌકિક કાર્ય સાધવાની ઈચ્છા ન હોય. સમજાય છે કે નહીં? શાસ્ત્ર વાંચે અને આજીવિકા આદિ બીજા બધા મારા બહારના કાર્ય થઈ જાય, સમજાય છે ને, એવી અંદરમાં અભિલાષા છે, મને નિસ્પૃહપણાનો ભાવ નથી. ગુરુદેવશ્રીને ફરી યાદ કરી લઈએ. ગુરુદેવશ્રી હંમેશા કહેતા ને, ભાઈ અમને માખણ લગાડતા નથી આવડતું. મોટા કરોડોપતિ અબજોપતિ શેઠિયાઓ હોય, આ 2 અબજ ને 40 કરોડ કેટલી વાર ગુરુદેવશ્રી બોલ્યા છે, સમજાય છે ને? એમના વ્યાખ્યાનમાં કહે ને, પેલા પોપટભાઈના શાળા, એમ ગુરુદેવશ્રી કહે, સમજાય ને? 2 અબજ ને 40 કરોડ શાંતિલાલ ખુશાલ, મને અહીંયા દુઃખે છે, દેહ છૂટી ગયો, ગયા રખડવા માટે 4 ગતિમાં, સમજાય છે કે નહીં? માખણ લગાવતા અને આ સારું સારું એમના વિશે બોલો, એવું નહોતું. અને કેવી વાત તો એવી છે કે મોટા મોટા શેઠિયા લોકો ગુરુદેવશ્રીનું વ્યાખ્યાન પૂરું થાય ને, અને ગુરુદેવ તો કહે કે પહેલાં તો બધું ગુરુદેવ એમના પૈસા ને આટલા તો 2 બંગલા છે ને, આટલી મિલકત છે ને, આમ છે ને આમ છે ને, પછી કહે છે કે બધી ધૂળ છે એમાં ને એમાં, જશો તો ક્યાં મરીને ક્યાં તમારા અવતાર થશે. પછી કુંવરજીભાઈને ગુરુદેવ યાદ કરે કે અમારે ઘરની દુકાન પિતાજીની, એમાં અમારે કુંવરજીભાઈ આખો દિવસ ગામમાં સાધુ આવ્યા હોય તો એ જોવાય ન આવે, ધંધો ધંધો મારું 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 કરે, તો હું કહું અરે કે મરીને તમે ક્યાં જશો ત્રિઅંશમાં, તો મારી સામે પાછા કોઈ બોલે ને હું ભગત કહેવાઉં ને, તો કહે છે કે મારી સામે કોઈ બોલે નહીં. અને પહેલેથી સમજે ને, ખ્યાલ ને, એ પરિવારવાળા છે ને મોટા છે, તો એમના વિશે સારું બોલવું જે ખોટું હોય, ખોટું કે ભાઈ આ જે વસ્તુ બરાબર નથી, તો પછી જ્યારે એ તો ઘરની પહેલેની વાત છે, જ્યારે ગુરુદેવશ્રી આવી જાતિનો ધર્મોપદેશ આપતા હોય એની અંદર પેલા શેઠિયા લોકો માટે સારું બોલવું એ વાત નહોતી. અને સમજવાની વાત તો એ છે કે એ વાતને સાંભળ્યા પછી એ બધા આ મોટા સૃષ્ટિ લોકો એમની આંખોમાં પાણી આવી જાય ને ગુરુદેવશ્રીને એમ કહેતા હતા કે મેં આમ તો બધે જઈએ ને તો અમને આગળ બોલાવે, બેસાડે, અમારા વખાણ કરે, પણ આપ એક એવા છો કે બધું બોલો ને પાછો કે બધી ધૂળ છે, ધૂળ માટી, ધૂળ છે આ શરીર, ધૂળ ધૂળ માટી, આ પૈસા પૈસા પૈસા, મજૂરી કરો છો તમે આખી જિંદગી, મરીને જશો નરક નિગોદમાં ક્યાંય, આવું એક કહેવાવાળા તમે મળ્યા છો, સમજાય છે કે નહીં? મોટા હતા ને સરશેઠ હુકમચંદજી ઇન્દોરવાળા, અને કેટલા એક એક મોટા મોટા શ્રેષ્ઠી પુરુષો આવી ગયા, સાહુજી, હા એ કહ્યું ને, જો હા, એટલે કહે છે, જો વળી જેને શાસ્ત્ર વાંચી આજીવિકા આદિ લૌકિક કાર્ય સાધવાની ઈચ્છા ન હોય, એ તો ભાવનગરના દરબાર પણ આવે સાંભળવા માટે. ગુરુદેવ કહેતા હતા ને, હા હા હા, કે મહીને 5,000 જોઈએ નાનો માગણ, 50,000 જોઈએ મોટો માગણ, અને મહીને 1 કરોડ જોઈએ આ જોઈએ. કૃષ્ણકુમાર દરબાર ભાવનગરના, ગુરુદેવ કહે એક વાર તો આવે બધા વ્યાખ્યાનમાં, આવે તો ખરા સાંભળે, ગુરુદેવ ખૂબ કહે ને, હા આવે તો ખરા સાંભળે, તો કહીએ. હવે દરબાર હોય તો એ અમારે શું, અમારે તો શું, મોટા માગણ છો એ ક્યારે, સમજાય છે કે નહીં? અંદરમાં જેને ચૈતન્યની લક્ષ્મી ઉપલબ્ધ થઈ છે, સાચી જેને સંપદા મળી છે, અને જે જાણે છે કે આ જીવત્વ શક્તિ વડે ચૈતન્ય સંપદા વડે મારું જીવન છે, આ તો બહારની ધૂળ છે, આવી જાતિનું જેને જીવ અને અજીવ તત્વનું ભેદ વિજ્ઞાન છે, અજીવમાંથી ક્યાંથી સુખાવાનું છે, ત્યાં શરીર પણ મારું નથી, તો પૈસા વગેરે તો બહુ દૂરની વસ્તુ રહી ગઈ ને. અરે તો જ્યારે સંપ્રદાય પરિવર્તનની વાત હતી એ વખતે પણ જ્યારે કહ્યું ને, હા કે તમે આ બધું કરો છો પણ પરિણામ સારું નહીં આવે, તો ગુરુદેવજી એક જ જવાબ આપ્યો કે તમે જે પરિણામની વાત કરો છો એ પરિણામની મને ચિંતા નથી. અને વાત જે છે, તમે જે કહો છો ને આનું પરિણામ સારું નહીં આવે, તો મેં જે માર્ગ અંગીકાર કર્યો છે એના પરિણામના ફલમાં તો ભાવનો અભાવ થવાવાળો વાત છે, સમજાય છે કે નહીં? એટલે કહે છે કે નિકાંક્ષિત પણ સમ્યક દ્રષ્ટિનાંગમાં છે, નિશંકિત પછી બીજું કહ્યું છે, નિકાંક્ષા કોઈ જાતિની કાંક્ષા નથી હોતી, વાંછા નથી હોતી. 6 ખંડના અધિપતિ ચક્રવર્તી નાકના મેલની જેમ છોડીને ચાલ્યા જાય છે બધું. જો કારણ કે જો આશાવાન હોય
तो यथार्थ उपदेश आपी सके नहीं। तेने तो कई श्रोताना अभिप्राय अनुसार व्याख्यान करी पोतानु प्रयोजन साधवानोज अभिप्राय रहे। समझी गया ना कि वस्तु केम के एने पेला श्रोता ने खुश राखवाना छे अने काम श्रोता खुश रहे तो पछी मारे कई केनी जरूरियात वगैरह छे तो मारी जरूरियातनु श्रोता शुं करे, मारी जरूरियातनु श्रोता पोषण करे। एटले श्रोताना अभिप्राय अनुसार पोते कथन करे तो कह सके कि वक्तापणू एवी रीते शोभे नहीं, वक्तानु स्वरूप आ नथी। एना उपदेशनी अंदर बुलंदपणु नहीं आवे, एना उपदेशनी अंदर ढीलास आवी जशे। समझाय छे के नहीं? गुरुदेवसिंह ने बोल छे ने दिगंबरना तीव्र वचनों ने लईने रहस्य समझी शकाय छे। बाकी तो रस ठंडो पड़ी जाए छे, मोड़ो पड़ी जाए छे, एम कह्युं ने। तेने तो कंईक श्रोताना अभिप्राय अनुसार व्याख्यान करीने पोतानु प्रयोजन साधवानो ज अभिप्राय रहे। वड़ी श्रोताओ थी वक्ताओनु पद ऊंचू छे, परंतु जो वक्ता लोभी होय, लोभ कशाय थी बात करी हवे, परंतु वक्ता जो लोभी होय तो श्रोता थी शू थी जैसे हीन थी जाए। समझी गया कि नहीं? हीन थी जाए अने श्रोता ऊंचा थी जाए। वड़ी तेना मा अवे बीजी कशाय, वड़ी तेना मा तीव्र क्रोध अने मान पण न होय। वक्तानी अंदर तीव्र क्रोध पण न होय, मान पण न होय। शू थाय एना थी जो, कारण के तीव्र क्रोधी अने मानीनी शू थाय, निंदा ज थाय। पहेलामां लोभना कारणे वात बतावी दीधी के एमां तो शू थई गयुं के वक्ता नीचो रह्यो ने श्रोतानुं पद ऊंचू थई गयुं। बराबर छे कि नहीं? बीजी वात करे छे तीव्र क्रोधी ने मानी होय तो लोकमां पण एनी शू थशे, निंदा थशे के जवा दो ने घणो क्रोधी स्वभाव छे, घणो मानी स्वभाव छे। तो ये कहे छे निंदा ज थाय अने श्रोता पछी शू लख्युं छे, अने श्रोता तेनाथी डरता रहे। समझाय छे कि नहीं? वक्ता क्रोधी छे ने तो श्रोता ने डर लागशे एनो के भाई गुस्से तो नहीं थी जाय ने, गुस्से तो नहीं थी जाय ने, गुस्से तो नहीं। तो वक्त श्रोता डरे। समझाय छे कि नहीं? वक्तानुं स्वरूप एवुं न होय के जेथी श्रोताने, श्रोता तो समझाय ने पोतानुं कल्याण करवा माटे आव्यो छे। तो उपरथी समझजो, जेम जेम मानी गोदमा, मानी गोदमा बाड़क एकदम निर्भय होय छे। समझाय छे? मानी गोदमा बाड़क एकदम निर्भय होय छे तो वक्ता जे छे ए तो जिनवाणी मानू निरूपण करे छे, निरूपण करे छे ने। तो त्यां जे श्रोता आवे छे तो जिनवाणी मानी गोदमा आवे छे। तो जेम जगतमा मानी गोदमा आववावाळी व्यक्ति बाड़क छे एने भयभीत नथी होतुं, एवी रीते जिनवाणी सांभळवा जे आवे छे ने एने अंदर मा वक्ता थी रंच मात्र भय न लागवो जोईए। समझाय छे कि नहीं? जीव, कारण के तीव्र क्रोधी मानी नी निंदा ज थाय अने श्रोता तेनाथी डरता रहे। समझे? जो पाछू एमनु नाम रही ना जाय नहीं तो पछी एमने जो खोटू लागी जशे ने। क्रोधी नी वात करी, बीजी मानी ने एमनो जराक पण पहेलू नाम, पाछळ नाम, आगळ नाम बधुं बराबर जोई लेजो, नहीं तो एमने पछू वारे घड़ीए एमने पेलू मान अपमाननो बहु चक्कर छे एमनू। समझाय छे कि नहीं? तो ये कहे छे कि त्यां जे श्रोता वर्ग जे से निरंतर भयभीत रहे से एनाथी। समझाय छे कि नहीं? एटले कहे से वक्ता जे से क्रोधी न होय, मानी न होय, लोभी न होय। जो कारण तीव्र क्रोधी मानी निंदा थाय अने श्रोता तेनाथी डरता रहे तो तेनाथी पोतानु हित केम थाय। समझी गया ने? श्रोतानु हित केवी रीते थशे पछी? वड़ी हवे बीजी वात, पोते ज जुदा जुदा प्रश्न उठावीने तेनो उत्तर करे। आ पंडित जी ने स्वयं अपने मोक्ष मार्ग प्रकाशक में पद्धति जोईए छे ने, मोक्ष मार्ग प्रकाशक
શું કહે છે, વળી પોતે જ જુદા જુદા પ્રશ્ન ઉઠાવી એનો ઉત્તર કરે. આ પંડિતજીની શૈલી છે. મારી ઘડીએ જો આમ માનીએ તો પછી શાસ્ત્રમાં તો આમ કહ્યું છે, પછી પંડિત કે તું કહે છે એ વાત બરાબર છે, શાસ્ત્રમાં આમ કહ્યું છે, પણ અહીંયા કહેવાનો આશય આવો છે, તો એ પદ્ધતિ પંડિતજી અપનાવી છે. પ્રેમ પ્રશ્ન ઉઠાવ્યો અને પછી શું કર્યો, જવાબ આપ્યો. કેમ કે વક્તાને એ પ્રકારે વિશેષ જ્ઞાનનું ઉઘાડ છે ને, અને એને તો આ શ્રોતાને આ જિનેન્દ્ર ભગવાનની વાણીનો અભિપ્રાય આશય પહોંચાડવો છે ગમે તે રીતે. કંઈ પ્રશ્ન પૂછીને સામેવાળાની બુદ્ધિની પરીક્ષા કરવાનો અભિપ્રાય નથી, સામેવાળાને કોને કેટલું આવડે છે બુદ્ધિની પરીક્ષા નથી કરી, પણ પ્રશ્ન પૂછ્યો અને બધા તમને આવડે છે તમને આવડે છે એમ કહીને એક સભાની અંદર જાગૃતપણું પણ આવે અને આ શંકાનું શું સમાધાન છે એ બધાને ખ્યાલમાં આવે એ અભિપ્રાય છે. બીજો કોઈ અભિપ્રાય નથી ત્યાં આગાડી. બરાબર છે કે નહીં? જુઓ, જેમ આપણે આ પ્રવચનસાર બધી નિયમસાર સમયસારની પરીક્ષા લઈએ છીએ કોના કેટલા માર્ક હતી, તો આમાં વધારે હોશિયાર છે ને નથી એ નથી, પણ એ શું થાય કે એ બધું વાંચે કરે તો ભગવાનના જે આ વાણીમાં આવેલા જે ગ્રંથોની રચના થયેલી છે એની અંદર શું તત્વ પડ્યું છે સમજે. વળી પોતે જુદા જુદા પ્રશ્નો ઉઠાવી તેનો ઉત્તર કરે, અથવા બીજી વાત, અન્ય જીવ અનેક પ્રકારથી વિચારપૂર્વક પ્રશ્ન કરે. એક તો સ્વયં પ્રશ્ન ઉઠાવે અને સમાધાન કરે, બીજી વાત સભામાંથી કોઈ પ્રશ્ન આવે વિચારપૂર્વક કોઈએ લઈને, અન્ય જીવ અનેક પ્રકારથી વિચારપૂર્વક પ્રશ્ન કરે. જો એક આવત વિચારપૂર્વક પ્રશ્ન કરેલે સભાની અંદર જે વિષય ચાલતો હોય ને એના સંબંધિત વિચાર કરીને પ્રશ્ન કરે, ગમે તેમાં આડાઅવળા જે વિષય ચાલે છે એના કરતાં બીજા કોઈ પ્રશ્ન પૂછવા ભલે જીનવાણી ના જ હોય, પણ વિષયથી બહારના પ્રશ્ન પૂછવા એ પણ અનુચિત છે. બરાબર છે ને? એટલે લખ્યું છે વિચારપૂર્વક પ્રશ્ન કરે તો, હવે વક્તાની ડ્યુટી, તો મિષ્ટ વચન દ્વારા, સમજાય છે કે ને, મિષ્ટ વચન દ્વારા. વક્તાને એવું ના લાગવું જોઈએ કે બધાની સભાની વચ્ચે મને પ્રશ્ન પૂછ્યો ને આમ તેમ, મને તમે પ્રશ્ન પૂછવાવાળા કોણ આમ તેમ. મિષ્ટ વચન દ્વારા કે જુઓ ભાઈ તમે પ્રશ્ન બહુ સારો છે, આ બધાને પ્રશ્ન થવો જોઈએ, બહુ પ્રયોજનભૂત છે, અને પછી એનો જે ઉત્તર હોય એને સમજાવે. બરાબર છે ને? પછી કહે કે ભાઈ પ્રશ્ન તો થવા જોઈએ એવી રીતે કહે ને, જગતમાં તો કેટલાય બધાના પ્રશ્નો થાય છે, આમાં કેમ પ્રશ્ન નથી થતા. તો મિષ્ટ વચન દ્વારા જેમ તેનો સંદેહ દૂર થાય, એને જે સંશય છે ને કોઈ તત્વ સંબંધમાં ડાઉટ છે, તો સંદેહ દૂર થાય તેમ સમાધાન કરે, એને એ સંબંધમાં જે ક્લેરિટી નથી એને એ પ્રબળ યુક્તિ દ્વારા ન્યાય દ્વારા એ વસ્તુ એને અલગ અલગ રીતથી સમજાવે, ત્યારે પેલા કે હા મને આ થોડુંક બેસતું નહોતું, હવે આજે તમે સમજાવ્યું ને એટલે આ વાત બિલકુલ બરાબર હવે બરાબર બેસી ગઈ, હવે બરાબર બેસી ગઈ, સમજાય. એવી રીતે એને સમજાવે કે એને ખ્યાલ આવી જાય કે આજે હું કહેવા માગું છું આ શ્રોતાને ક્યાં એ સ્લીપ ક્યાં થઈ ગયો, કયા સંબંધમાં એને સમજણ નથી પડી, એને સમજાવે એવી રીતે. જો તેમ સમાધાન કરે તથા, હવે બીજી વાત જોજો કેટલી બધી વસ્તુ મૂકી છે, તથા જો પોતાનામાં ઉત્તર આપવાનું સામર્થ્ય ન હોય, કેમ કે સભામાંથી પ્રશ્ન આવ્યો અને સ્વયંને એ સંબંધની જાણકારી નથી, કેમ કે ક્ષયોપશમ જ્ઞાન છે એવું કોઈ જરૂરી નથી કે બધી જાણકારી હોય, એ સંબંધનું જાણકારી નથી. સામર્થ્ય ન હોય તો એમ કહે કે મને તેનું જ્ઞાન નથી, મને એ સંબંધની જાણકારી નથી, પણ કોઈ વિશેષ જ્ઞાનીને પૂછીને હું ઉત્તર આપીશ. બરાબર છે? એનું પૂછી જોઈશ અને પછી એનું સમાધાન કરીશું. આપણે ગુરુદેવશ્રીને પણ ક્યારેક ક્યારેક કોઈ પ્રશ્ન આવે, ગુરુદેવશ્રી કોઈ ભાઈ ખ્યાલમાં તો આવે છે પણ આગમમાં ક્યાંય હજુ જોવા મળતું નથી, એવા ક્યારેક ક્યારેક કોઈ પ્રશ્નો આવેલા છે ને. જો મને તેનું જ્ઞાન નથી પણ કોઈ વિશેષ જ્ઞાનીને પૂછીને હું ઉત્તર આપીશ, અથવા કોઈ અવસર પામી તમને કોઈ વિશેષ જ્ઞાની મળે તો તેને પૂછીને સંદેહ દૂર કરશો. સમજી ગયા ને? મને ખબર નથી એટલું કે મને ખ્યાલ નથી, પછી બીજી વાત તમને કોઈ વધારે જ્ઞાની મળે તો તમે આ વસ્તુ ક્લિયર કરજો, અને પછી શું કરજો, તો જુઓ વિશેષ જ્ઞાની મળે તો તેને પૂછીને સંદેહ દૂર કરજો અને મને પણ દર્શાવજો. સમજાય છે કે નહીં?
મને મારે કહ્યું છે કે જ્ઞાની પુરુષને નિશ્ચયની સાથેનો લોક વ્યવહાર પણ કેવો હોય છે, સમજાય છે કે નહીં? નિશ્ચય આ બધો વ્યવહાર જ છે ને, વ્યવહાર આવો હોય છે અંદરમાં. કારણ કે આમ ન હોય અને અભિમાનપૂર્વક પોતાની પંડિતતા જણાવવા જો પ્રકરણથી વિરુદ્ધ અર્થ ઉપદેશે, એને ખબર નથી, એને એમ કહે છે ભાઈ મને ખબર નથી, હું કોઈને પૂછી જોઈશ, અથવા તો તમને કોઈ મળે તો તમે સમજો મને જણાવજો, પણ એવું કાંઈ ના કહીને કોઈએ પ્રશ્ન પૂછ્યો ને ખબર પડતી નથી ને ગમે તેવો વિરુદ્ધ જવાબ આપી દીધો પંડિતતા પ્રગટ કરવા માટે કે નહીં એનો જવાબ આવો થાય. જો વિરુદ્ધ અર્થ ઉપદેશે તો વિરુદ્ધ શ્રદ્ધાન થવાથી શ્રોતાઓનું બુરું થાય અને જૈન ધર્મની પણ શું થાય, નિંદા પણ થાય. અર્થાત જો એવો ન હોય, મતલબ વક્તા જો આ ઉપર કહે એ પ્રમાણે ન હોય તો શ્રોતાનો સંદેહ દૂર થાય નહીં, એટલે શ્રોતાઓનો ડાઉટ તો દૂર થાય નહીં, પછી કલ્યાણ તો ક્યાંથી થાય? કેમ કે શ્રોતા આવ્યો હતો શેના માટે? પોતાનું કલ્યાણ કરવા માટે વક્તા પાસે આવ્યો હતો. હવે એનું કલ્યાણ તો થયું નહીં, ઉપરથી એનો સંદેહ દૂર થયો નહીં, સમજો કલ્યાણ ના થયું, ડાઉટ દૂર થયો નહીં, અને ઊંધો જવાબ આપ્યો કે જેથી કરીને એને ઊંધું સમજ્યોને જૈન ધર્મની શું થઈ, નિંદા થઈ. કેમ કે બીજે પણ એ પ્રમાણે કહેશે તો એ જૈન ધર્મની નિંદા થાય છે. એ પ્રમાણે છે લઈશું બાકી.